હાય ગાઈસ, વેલકમ ટુ યુટ્યુબ ચેનલ. તો આજનો વ્લોગ આપણે ચાલુ કરીએ છીએ. આપણે જઈએ અત્યારે નદીએ ગાડી ધોવા, ને ગાડી ગંધારી થઈ ગઈ છે તો આપણે ગાડીને ધોવા જઈએ. તો જો ગાડી તરફ ફરતી ગોળ ધૂળ થઈ ગઈ છે એટલે આપણે ગાડીને ધોવા જઈએ છીએ નદીએ. તો ચાલો આપણે હવે ગાડી સ્ટાર્ટ કરીએ. તો ચાલો આપણે હવે ગાડી સ્ટાર્ટ કરીને જઈએ છીએ નદી તારા ગાડી ધોવા. એન્ડ બની ચાલો હવે આપણે ગાડી સ્ટાર્ટ કરીએ છીએ. ગાડી સ્ટાર્ટ થઈ ગઈ તો હવે આપણે રસ્તામાં મળીએ. ચાલો આપણે નદીએ પૂગી ગયા અને હવે ગાડીમાં ઓછો લઈ જાય પછી સર્વિસ ચાલુ કરીએ. હું અને મારો મિત્ર આપણે ગાડી લઈને પૂગી ગયા. હવે અહીંયા આપણે આ નદી અહીં ધોવાની એ ગાડી. ચાલો આગળ આપણે ગાડીમાં અંદર લઈ જઈએ એમાં ઉલકોર સાઈડ. હાલો આપણે ગાડી દોરવી લઈએ. પાણીમાં આવેલા જઈએ અહીંયા અધોચાર પૂગી ગયા. ભાઈ આખો આ પુલ ગયો નીચો રહી ગયો એટલે પાણીમાં આવી જઈએ. એટલે અહીંયા આપણે પાણીમાં ઊભા પાણી આપણે પાણીમાં અત્યારે આવેલા જઈએ આ ગાડી લેવા જઈએ. ગાડી લેતા આવીને પછી અહીંયા ધોવાનું આપણે ચાલુ કરીએ. ચાલો આ ગાડી આપણે લઈને આપણી કાંઠેથી આગળ આપણે ગાડી ધોવાનું ચાલુ કરી. તો આપણે ગાડી પાણીમાં લઈ લીધી ને હવે આપણે ડબલ કોળી ચડાવીએ. આપણે હલે ધક્કો મારા લપ ઘરમાં ને હાલ ને ભાઈ. હા આપણે ઘોડી ચડાવી લીધી વચલી ને પછી આપણે ધોવાનું ચાલુ કરીએ. તો ચાલો આપણે ધોવાનું ચાલુ કરીએ. ગાડી ધોવાનું ચાલુ કરીએ. ગાડીને શેમ્પુ લગાવીને સર્વિસ કરી. આપણે હવે ઘરે પૂગ્યા છે. હવે આપણે ઘરમાં જઈ આજનો લોગ અહીંયા બન્યા છે.